હેલો ફ્રેન્ડ્સ, લાસ્ટ વિડીયોમાં આપણે જોયું હતું કે આપણે ટેક્સ્ટ લેયરને કેવી રીતે ક્રિએટ અને એડિટ કરી શકીએ છીએ. આ વિડીયોમાં આપણે જોશું કે આપણે પરફેક્ટ સ્ક્વેર અને પરફેક્ટ સર્કલ કેવી રીતે બનાવી શકીએ છીએ અને શેપ લેયરમાં શું શું હોય છે. તો પહેલાં આપણે ન્યૂ કમ્પોઝિશન, શેપ ટ્રાયલ, કમ્પોઝિશન નેમ, બેકગ્રાઉન્ડ કલર બ્લેક, ઓકે. તો હવે અહીંયાથી આપણે રેક્ટેંગલ ટૂલ સિલેક્ટ કરી લઈશું. અહીંયા હવે આપણે એક રેક્ટેંગલ ડ્રો કરી લઈશું. તમે જોશો કે આ જે ડોટ્સ છે તે હવે આપણે એરો કી ઉપર વહી જઈશું. હવે તમે જોશો કે અહીંયા જે વ્હાઇટ ડોટ્સ છે તે આવી ગયા છે. શેપ લ્યો. તો હવે તમે જોશો કે આ જે રેક્ટેંગલ્સ હતા તેમાં વ્હાઇટ ડોટ્સ આવી ગયા છે. તો હવે આપણે આ જે રેક્ટેંગલ છે તેને આપણે સિલેક્ટ કર્યું છે. તો તમે આ જોશો. તો હજી એક શેપ બનાવીએ. આ જે સ્ટાર છે મીન્સ કે આપણે ટૂલ ક્રિએટ શેપમાં છીએ. ટૂલ ક્રિએટ્સ માસ્ક છે એનું બાજુનું ઓપ્શન. અત્યારે આપણે ખાલી ટૂલ ક્રિએટ શેપ જોવાનું છે. હવે તમે શેપ લેયર સિલેક્ટ કરેલું હશે. હવે આપણે અહીંયાથી એલિપ્સ ટૂલ લઈએ. હવે આપણે અહીંયાથી એક એલિપ્સ ડ્રો કરીએ. હવે આપણે શેપ લેયરમાં બે લેયર્સ છે, એલિપ્સ અને રેક્ટેંગલ. હવે જો હું આનું બાઇન્ડિંગ બોક્સ વધારે કરતો, જેમ કે 12 અને રેક્ટેંગલનું પણ 12. એન્ડ હવે તમે જોશો કે પણ અત્યાર માટે છે હું આ જે બાઇન્ડિંગ બોક્સ છે બેના એને અન્ડુ કરી દઈશ 0. હવે જો હું અહીંયા એલિપ્સને સિલેક્ટ કરી લઉં, પછી અહીંયા હું સ્ટ્રોક ચેન્જ કરું તો ખાલી એલિપ્સ માટે જ સ્ટ્રોક ચેન્જ થાય છે, રેક્ટેંગલ માટે નહીં. હવે જો હું રેક્ટેંગલ સિલેક્ટ કરી લઉં તો સર્કલ માટે નહીં થાય, એલિપ્સ માટે. તો એલિપ્સ માટે નહીં બાઇન્ડિંગ બોક્સ ચેન્જ થાય. અત્યારે હું અત્યાર માટે આ બેને બાઇન્ડિંગ બોક્સને 0 કરી દઈશ. હવે તમે જો અહીંયા જોશો એલિપ્સ 1ના હું એરો કી પાસે ડાઉન કરું તો એલિપ્સ પાથ 1 છે, સ્ટ્રોક 1. આ બધા ઓપ્શન્સ મોસ્ટલી અહીંયા જોઈ છે. ફિલ, ટ્રાન્સફોર્મ. હવે જો આપણે એલિપ્સ પાથ 1માં જોઈએ તો એમાં આપણે સાઇઝ, રેક્ટેંગલની સાઇઝ ચેન્જ કરી શકીએ છીએ અથવા તો એલિપ્સની સાઇઝ ચેન્જ કરી શકીએ છીએ, એની પોઝિશન ચેન્જ કરી શકીએ છીએ. જેમ કે તમે જોશો કે અત્યારે એલિપ્સની સાઇઝ ચેન્જ થાય છે. હવે આપણે એની પોઝિશન પણ ચેન્જ કરીએ. તો હવે આપણે આ બધા ફંક્શન્સ છે અહીંયા સેમ રીતે રેક્ટેંગલના પણ છે બધા ફંક્શન્સ.
રેક્ટેંગલ પાથ 1, સ્ટ્રોક 1, ફિલ. તો હવે આપણે પરફેક્ટ સર્કલ કેવી રીતે બનાવી શકીએ છીએ તે શીખશું. તો પહેલાં આપણે આ કમ્પોઝિશનને ન્યૂ કમ્પોઝિશનમાં ચેન્જ કરી લઈશું. તો હવે આપણે અહીંયા એલિપ્સ ટૂલ સિલેક્ટ કરીશું. હવે આપણે અહીંયા એલિપ્સ ટૂલને શિફ્ટ સાથે ડ્રો કરશું. તો તમે જોશો કે જે છે એ પરફેક્ટ સર્કલ છે. તો હવે અહીંયા આપણે એનું બાઇન્ડિંગ બોક્સ ચેન્જ કરીએ, જેમ કે 41. તો તમે જોશો કે અહીંયા જે આ બોર્ડર છે તેનું બાઇન્ડિંગ બોક્સ છે. તો હવે આપણે અહીંયા સ્ક્વેર શીખીએ. આપણે એલિપ્સ ટૂલમાંથી રેક્ટેંગલ 2, અને હવે જો તમે અહીંયા રેક્ટેંગલ ડ્રો કરીએ હવે આપણે એને શિફ્ટ સાથે ડ્રો કરીએ. હવે આપણે એને શિફ્ટ સાથે ડ્રો કરીએ તો તમે જોશો કે આ એક પરફેક્ટ સ્ક્વેર છે. તો હવે આપણે અહીંયા પોલિગન ટૂલ જોઈ લઈએ. આપણે જો અહીંયા પોલિગન ડ્રો કરીએ આપણે આનું બાઇન્ડિંગ બોક્સ 0 કરી દઈએ. હવે જો તમે અહીંયા પોલિસ્ટાર્સના ઓપ્શનમાં જશો તો તમે જોશો પોલિસ્ટાર પાથ 1 ઓપ્શન્સ. તો તમે જે આ પોઈન્ટ્સ છે તેને પણ ચેન્જ કરી શકો છો. આ જેમ કે એક સર્કલમાં ચેન્જ થઈ ગયું. આપણે ઓછા કરવા હોય તો એક ટ્રાયંગલમાં પણ ચેન્જ થઈ શકે છે. અહીંયાથી ટાઈપમાંથી પણ આપણે એને ટ્રાયંગલમાં ચેન્જ કરી શકીએ છીએ અથવા તો સ્ટારમાં ચેન્જ કરી શકીએ છીએ. તો હવે તમે જોશો કે આ જે છે એ એક સ્ટાર થઈ ગયું છે. પોઝિશન, આપણે એની પોઝિશન પણ ચેન્જ કરી શકીએ છીએ અહીંયાથી. રોટેટ, આપણે એને રોટેટ પણ કરી શકીએ છીએ. ઇનર રેડિયસ, આપણે એનું ઇનર રેડિયસ પણ ચેન્જ કરી શકીએ છીએ. આઉટર રેડિયસ, આપણે એનું આઉટર રેડિયસ પણ ચેન્જ કરી શકીએ છીએ. ઇનર રાઉન્ડનેસ પણ આપણે એનું ચેન્જ કરી શકીએ છીએ. આપણે એનું આઉટર રેડિયસ પણ ચેન્જ કરી શકીએ છીએ. Thank you friends for watching video. Bye.